નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પાઠ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. વિદ્યાર્થી મિત્રો, આખા વિડીયો દરમિયાન તમારે તમારી આઈડિયલ તમારી સાથે રાખવાની રહેશે અને જે કોઈ વિદ્યાર્થીઓએ અગાઉના વિડીયો ન જોયેલા હોય તો સૌપ્રથમ તે વિડીયો જોઈ લેવા, ત્યારબાદ આ વિડીયો જોવો. તો ચાલો શરૂઆત કરીએ. પાઠ 1માં આપણે આઈડિયલના કુલ જે 75 પ્રશ્ન છે તે 75 પ્રશ્નોનો આપણે જે છે તે ચર્ચા કરી ગયા છીએ. હવે બાકી કયા છે? જાતે કરવાના સવાલ જોવાના છે. હવે જાતે કરવાના સવાલ તમારે વિદ્યાર્થીઓ જાતે કરવાના હોય છે, પરંતુ અહીં આપણે સાથે સાથે જોઈ લઈએ છીએ. જાતે કરવામાં પહેલો સવાલ શું કહે છે કે કારણ આપો, ભારતના જુદા જુદા પ્રદેશમાં પાકોના વિવિધ પ્રકારો જોવા મળે છે. શું સવાલ છે કે ભાઈ ભારતના જુદા જુદા પ્રદેશો છે તેમાં જે પાક હોય છે તેના વિવિધ એટલે કે જુદા જુદા પ્રકારો જોવા કેમ મળે છે? તો કે ભારત એક વિશાળ દેશ છે. વિશાળ એટલે કે ખૂબ જ મોટો. જે ભારત દેશ છે તે કેવો હતો કે ખૂબ જ મોટો, ખૂબ જ વિશાળ દેશ છે. ભારતમાં એક પ્રદેશથી બીજા પ્રદેશમાં તાપમાન, ભેજ, વરસાદ જેવી વાતાવરણીય પરિસ્થિતિ જુદી જુદી હોય છે. શું કહે છે કે ભારતમાં એક પ્રદેશથી બીજા પ્રદેશમાં જે તાપમાન એટલે કે ગરમીનું પ્રમાણ, જે ભેજ હોય તે, વરસાદ, આના જેવી જે વાતાવરણીય પરિસ્થિતિ હોય છે તે કેવી હોય છે? જુદી જુદી, અલગ અલગ હોય છે. તેમજ વિવિધ પ્રદેશોમાં જમીનના પ્રકાર પણ અલગ અલગ હોય છે. આપણને ખબર જ છે શું? તો કે જે જુદા જુદા પ્રદેશો હોય છે તેમાં જે જમીન હોય તે જમીનના પ્રકાર પણ કેવા હોય? અલગ અલગ. બધા પ્રદેશમાં, બધા જ રાજ્યોમાં, બધા જ શહેરમાં સરખી જમીન હોતી નથી. કેવી હોય છે? અલગ અલગ હોય છે. વળી દરેક પ્રકારના પાકને ચોક્કસ વાતાવરણ અને જમીન અનુકૂળ હોય છે. શું કહે છે કે વળી દરેક પ્રકારનો જે પાક હોય છે તેને ચોક્કસ વાતાવરણ એટલે કે તેને જે વાતાવરણ જોઈતું હોય તે અને જમીન અનુકૂળ હોય છે. સામાન્ય વાત છે, ઘઉંને જે વાતાવરણને તે જોઈતું હોય તે કોઈ કઠોળને તે જ વાતાવરણને તે જ જમીન જોઈએ તેવું જરૂરી નથી. બંને માટે અલગ અલગ વાતાવરણ હોવું જોઈએ અને બંને માટે જમીન પણ કેવી હોવી જોઈએ? અલગ અલગ હોવી જોઈએ. આથી ભારતના વિવિધ પ્રદેશોમાં વિવિધ પ્રકારના પાક ઉછેરવામાં આવે છે. આથી આપણે કહી શકીએ શું? તો કે ભારતના જે વિવિધ પ્રદેશો છે તેમાં જે વિવિધ પ્રકારના પાક છે તે ઉછેરવામાં આવે છે. બીજો પ્રશ્ન શું છે? ટૂંકનોંધ લખો. હળ. શેની ટૂંકનોંધ? હળ. આ પાઠમાં જ આપણે ચર્ચા કરી ગયા છીએ અને હળ આપણે શબ્દ પણ સાંભળેલો હોય અને જોયેલું પણ હોય છે. તો હળ વિશે શું છે? તો કે ભાઈ હળનો ઉપયોગ જમીનની ખેડ માટે, ખાતર ભેળવવા માટે, નીંદણના નિકાલ માટે તેમજ માટીને ખોદવા માટે કરવામાં આવે છે. કોનો ઉપયોગ? હળનો ઉપયોગ. શેના માટે કરવામાં આવે છે? તો કે જમીનની ખેડ માટે, પછી તો કે ખાતર ભેળવવા માટે, ત્યારબાદ તો કે જે નીંદણ છે આપણે સમજી ગયા, જે નીંદણ હોય છે તે નીંદણના નિકાલ માટે અને તેમજ માટીને ખોદવા માટે શેનો ઉપયોગ? હળનો ઉપયોગ કરવામાં આવે છે. હળ લાકડાનું બનેલું હોય છે. જે હળ હોય છે તે શેનું બનેલું હોય છે? લાકડાનું બનેલું હોય છે. તેમાં લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી આપેલ હોય છે અને તેને ફાલ કહે છે. તેમાં એટલે કે હળમાં કેની? તો કે લોખંડની શું આપેલી હોય છે? મજબૂત એટલે કે તૂટે નહીં તેવી જે મજબૂત હોય છે તેવી ત્રિકોણાકાર પટ્ટી આપેલી હોય છે અને તે પટ્ટી જેવો આકાર જે હોય છે તેને શું કહે છે? ફાલ કહે છે. શું કહે છે? ફાલ કહે છે. હળના મુખ્ય ભાગને હળ સાફટ કહે છે. હળનો જે મુખ્ય ભાગ હોય છે તેને શું કહે છે? હળ સાફટ કહે છે. અને તેના એક છેડા પર હેન્ડલ હોય છે તથા બીજો છેડો મોટી ધરી જેવા ભાગ જોત સાથે જોડાયેલ હોય છે. બે છેડા હોય છે, તેમાં એક છેડે શું હોય છે? હેન્ડલ હોય છે તથા બીજો છેડો હોય છે તે મોટી ધરી જેવા ભાગ જોત સાથે જોડાયેલ હોય છે, જેને બળદની ગરદન ઉપર રાખવામાં આવે છે. અને તે જે ભાગ છે તેને ક્યાં રાખવામાં આવે છે? બળદની ગરદન ઉપર રાખવામાં આવે છે. આપણે જોયેલું જ હોય છે.
એક જોડ બળદ એટલે કે 2 બળદ તથા એક માણસ તેને સરળતાથી ચલાવી શકે છે. એટલે કે 2 બળદ અને એક માણસ હોય તો આ પ્રકારનું જે હળ હોય છે તેને સરળતાથી ચલાવી શકાય છે. આજકાલ લાકડાના હળની જગ્યાએ લોખંડના હળનો ઉપયોગ વધુ થાય છે. આજકાલ આપણને ખ્યાલ જ છે શું તો કે આ જે લાકડાનું હળ હોય છે એની જગ્યાએ કયા હળનો તો કે લોખંડના હળનો ઉપયોગ વધુ થાય છે. કેમ તો કે તે લાકડાના હળની તુલનામાં વધારે મજબૂત પણ હોય છે અને વ્યવસ્થિત રીતે તે કાર્ય પણ કરી શકે છે. પ્રશ્ન 3. ખેડૂત વનસ્પતિ તેમજ પ્રાણી દ્વારા મળતા નકામા દ્રવ્યોનું શું કરે છે અને કેમ? તો કે ખેડૂત વનસ્પતિ તેમજ પ્રાણી દ્વારા મળતા નકામા દ્રવ્યોને એક ખાડામાં એકઠા કરી તેનું વિઘટન થવા માટે ખુલ્લા મૂકી દે છે. જે ખેડૂત હોય છે તે વનસ્પતિ તેમજ પ્રાણી દ્વારા જે મળતા નકામા દ્રવ્યો એટલે કે નકામા જે પદાર્થો હોય છે તેને શું કરે છે તો કે એક ખાડામાં એકઠા એટલે કે ભેગા કરીને એક ખાડામાં તેને શેના માટે તો કે વિઘટન થવા માટે શું કરી દે છે ખુલ્લા મૂકી દે છે. તેનું વિઘટન કેટલાક સૂક્ષ્મજીવો દ્વારા થાય છે. તેનું વિઘટન કોના દ્વારા તો કે કેટલાક નાના મોટા જે સૂક્ષ્મજીવો હોય છે તો નાના મોટા જે કીટકો હોય છે તેના દ્વારા તેનું શું થાય છે વિઘટન થાય છે. વિઘટીય પદાર્થોને કુદરતી ખાતરના સ્વરૂપે ઉપયોગમાં લેવામાં આવે છે. થોડા ઘણા સમય બાદ અથવા તો થોડા દિવસો બાદ જે વિઘટન છે તે પૂર્ણ થઈ જાય એટલે તે વિઘટન થયેલા જે પદાર્થો હોય છે તેને કોના સ્વરૂપે તો કે કુદરતી ખાતરના સ્વરૂપે ઉપયોગમાં લેવામાં આવે છે. અને આમ ખેતરમાંથી જ મળી રહેતા આ નકામા દ્રવ્યો ખાતર સ્વરૂપે ખેડૂતને ઉપયોગી બને છે. આમ ખેતરમાંથી જ મળતા જે નકામા દ્રવ્યો છે તે ખાતર સ્વરૂપે ખેડૂત તેનો વ્યવસ્થિતપણે શું કરે છે ઉપયોગ કરે છે. આગળ ચોથો પ્રશ્ન શું છે? ટૂંક નોંધ લખો નિંદામણ. શેની ટૂંક નોંધ? નિંદામણ. તો કે ખેતરમાં મુખ્ય પાકની સાથે અન્ય અનૈચ્છિક કે બિનજરૂરી વનસ્પતિઓ ઉગી નીકળે છે જેને નિંદણ કહે છે. આપણે સમજી જ ગયા છીએ આ પાઠમાં શું તો કે જે ખેતર છે તેમાં મુખ્ય પાકની સાથે અનૈચ્છિક એટલે કે આપણે ઈચ્છતા હોતા નથી અને બિનજરૂરી એટલે કે આપણે એનો કોઈ ઉપયોગ પણ નથી તેવી વનસ્પતિઓ પોતાની જાતે ઉગી નીકળે છે જેને શું કહે છે? નિંદણ કહે છે. નિંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે અને તે જે નિંદણ છે તેને આપણે દૂર કરીએ છીએ તો તે દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? નિંદામણ કહેવાય છે. નિંદણ પાક સાથે પાણી, પોષક દ્રવ્યો, જગ્યા તેમજ પ્રકાશ મેળવવા માટે સ્પર્ધા કરે છે. જે નિંદણ છે એ પાક સાથે શેના માટે તો કે પાણી, પોષક દ્રવ્યો, જગ્યા અને તેમજ સૂર્યપ્રકાશ અથવા તો પ્રકાશ મેળવવા માટે શું કરે છે? સ્પર્ધા કરે છે. ખેતરમાં જે પાણી કે ખાતર આપવામાં આવે છે તેમાંનો ઘણો પાક આ નિંદણ શોષી લે છે. એટલે કે ખેતરમાં જે પાણી અથવા તો ખાતર અથવા તો બીજા કોઈ પણ પદાર્થો આપવામાં આવે તો જે મુખ્ય વનસ્પતિ હોય છે તે તો મેળવે છે પણ સાથે સાથે કોણ? આ જે નકામી જે વનસ્પતિ નિંદણ તરીકે ઉગી નીકળેલી છે તે પણ તેનો ઉપયોગ કરે છે અને તેને શોષી લે છે. તેથી મુખ્ય પાકની વૃદ્ધિ પર અસર થાય છે અને આના કારણે જે મુખ્ય પાક હોય તેને વ્યવસ્થિત પ્રમાણમાં પાણી, પ્રકાશ કે પોષક તત્વો મળી રહેતા નથી એટલે તેની વૃદ્ધિ પર અસર થાય છે. નિંદણ લણણીમાં વિક્ષેપ ઊભો કરે છે. નિંદણ શેમાં? લણણીમાં વિક્ષેપ ઊભો કરે છે. અને પાક ઉગાડતા પહેલા ખેતરમાં ખેડ દ્વારા નિંદણ દૂર કરવામાં આવે છે. એટલે શું કહે છે કે પાક જ્યારે ઉગાડવાનો હોય તે ઉગાડતા પહેલા શું કરવામાં આવે છે તો કે ખેતરમાં ખેડ દ્વારા જે નિંદણ હોય છે તેને શું કરવામાં આવે છે? દૂર કરવામાં આવે છે અને જેથી નિંદણ સુકાઈને મરી જાય છે અને માટીમાં ભળી જાય છે. અને આના કારણે જમીનથી આપણને ખ્યાલ જ છે વનસ્પતિ ક્યાં સુધી વ્યવસ્થિત રહી શકે? જ્યાં સુધી જમીન સાથે જોડાયેલી હોય ત્યાં સુધી. એટલે જમીનથી દૂર થઈ જાય એટલે તે સુકાઈને મરી જાય છે અને માટીમાં સાથે ભળી જાય છે. પાંચમો સવાલ શું છે? લણણી ઉત્સવો વિશે જણાવો. કયા ઉત્સવો? લણણી ઉત્સવો. તો શું છે ચાલો જોઈએ. તો કે ખેડૂતોના 3-4 મહિનાના અથાગ પરિશ્રમ પછી લણણી ઉત્સવનો સમય આવે છે. જે ખેડૂત હોય છે તેને 3-4 મહિના અથાગ પરિશ્રમ એટલે કે ખૂબ જ વધારે મહેનત કરેલી હોય 3-4 મહિના પાક ઉગાવવા માટે તેની પછી શું આવે છે? લણણી ઉત્સવનો સમય આવે
છે. ઊભા પાકનું સુવર્ણ દ્રશ્ય ખેડૂતના હૃદયમાં ઉલ્લાસ તેમજ સારા સમયનો ભાવ સંચાર કરે છે. ઊભા પાકનું જે સુવર્ણ દ્રશ્ય એટલે કે જે વ્યવસ્થિત આખો પાક વ્યવસ્થિત ઉગી નીકળ્યો હોય તે ખેડૂતે જોવે એટલે તેના હૃદયમાં ઉલ્લાસ અને સારા સમયનો ભાવ સંચાર એટલે કે ખૂબ જ તે આનંદિત થઈ જાય છે. આ સમય થોડોક આરામ કરવાનો તથા ખુશી મનાવવાનો હોય છે. આરામ કરવાનો કેમ તો કે ત્યારે જે પાક છે એ વ્યવસ્થિત ઉગી નીકળ્યો છે એટલે હવે આપણે કોઈ ખેતરમાં મહેનત કરવાની નથી અને આપણો પાક વ્યવસ્થિત વૃદ્ધિ પામીને વ્યવસ્થિત ઉગી નીકળ્યો છે એટલે સાથે સાથે ખુશી મનાવવાના પણ દિવસો હોય છે. કારણ કે આગળની ઋતુના પ્રયત્નનું ફળ પ્રાપ્ત થાય છે. આગળની ઋતુમાં જે આપણે પાક ઉગાડ્યો હતો તે આપણને વ્યવસ્થિત પ્રમાણે મળે છે એટલે કે આગળની ઋતુના પ્રયત્નનું શું તો કે ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે જ ભારતના બધા જ ભાગોમાં લણણીનો સમય હર્ષોલ્લાસ તેમજ ખુશીનો હોય છે. એટલા માટે જ આપણો જે ભારત દેશ છે તેના બધા જ ભાગોમાં બધા જ પ્રદેશોમાં જે લણણીનો સમય હોય છે તે હર્ષો ઉલ્લાસ એટલે કે ખૂબ જ આનંદિત હોય છે અને ખુશીનો સમય હોય છે. પુરુષ તેમજ મહિલાઓ બધા ભેગા મળીને આ ઉત્સવ ઉજવે છે. પુરુષો અને મહિલાઓ બધા જ સાથે ભેગા મળીને આ ઉત્સવ છે તે ઉજવે છે. લણણી ઋતુની સાથે કેટલાક વિશેષ ઉત્સવ જેમ કે પોંગલ, બૈસાખી, હોળી, દિવાળી, નાબન્ય તેમજ બિહુ જોડાયેલા હોય છે. જે લણણી ઉત્સવ છે તેના સાથે કેટલાક વિશેષ ઉત્સવ એટલે કે બીજા ઉત્સવ પણ જોડાયેલા હોય છે જેમ કે પોંગલ, બૈસાખી, હોળી, દિવાળી, નાબનઈ તેમજ બિહુ વગેરે જોડાયેલા હોય છે. પ્રશ્ન 6. તમારા ઘરમાં અનાજના સંગ્રહ અને જાળવણી માટે શું કરવામાં આવે છે તે જણાવો. આજ પાઠમાં આગળ સમજી ગયા છીએ. હજી એકવાર આપણે અહીં જોઈ લઈએ કે ઘરમાં અનાજનો સંગ્રહ કરતા પહેલા બીજને તાપમાં સૂકવવામાં આવે છે. જે ઘરમાં અનાજનો આપણે સંગ્રહ કરીએ છીએ તેના પહેલાં તેને શું કરવામાં આવે છે, તેના જે બીજ એટલે કે જે અનાજ હોય છે તેને તાપ એટલે કે સૂર્યપ્રકાશ અથવા તો જ્યાં ગરમી વધારે પ્રમાણમાં હોય ત્યાં તેને સૂકવવામાં આવે છે, જેથી તેનામાં રહેલા ભેજની માત્રામાં ઘટાડો થાય છે. આવું કરવાનું કારણ શું તો કે જે બીજ હોય છે તેમાં જે ભેજ રહેલો હોય છે તે ભેજ છે તે દૂર થાય છે અથવા તો ભેજમાં ઘટાડો થાય છે. અનાજને સાફ કરીને દિવેલ વડે મોવામાં આવે છે, તેથી તેને કીટકો, બેક્ટેરિયા અને ફૂગથી રક્ષણ પ્રાપ્ત થઈ શકે છે. અનાજને સાફ કરીને શું કરવામાં આવે છે, તેમાં જે દિવેલ હોય તે ઉમેરી દેવામાં આવે છે. વ્યવસ્થિત રીતે તેમાં ઉમેરી દેવામાં આવે છે. કેમ તો કે તેને ઉમેરી દો એટલે તેમાં જે કીટકો, બેક્ટેરિયા અને ફૂગ છે તેનાથી શું થઈ શકે છે, રક્ષણ થઈ શકે છે. આ પ્રકારના કીટકો અથવા તો સૂક્ષ્મજીવો છે તે તેને કોઈ નુકસાન પહોંચાડી શકતા નથી. ત્યારબાદ અનાજને ધાતુના મોટા પીપળાઓ તેમજ મોટા કોઠારમાં ભરવામાં આવે છે અને ત્યારબાદ શું કરવામાં આવે છે કે જે અનાજ હોય છે તેને ધાતુના મોટા પીપળા એટલે કે મોટી પેટી તેમજ મોટા કોઠારમાં તેને શું કરી દેવામાં આવે છે, તેમાં ભરી દેવામાં આવે છે અને જેથી તેનું ઉંદર અને કીટક જેવા જીવજંતુઓથી શું કરી શકાય છે, રક્ષણ કરી શકાય છે. પેટીમાં ભરવાનું કારણ શું તો કે જે ઉંદરો અથવા તો બીજા કીટકો હોય, બીજા જે જીવજંતુઓ હોય, બીજા જે સૂક્ષ્મજીવો હોય તેનાથી તેનું શું થઈ શકે છે, રક્ષણ થઈ શકે છે. આવા જે સૂક્ષ્મજીવો છે, કીટકો છે તેનાથી આપણે તેને વ્યવસ્થિતપણે બચાવી શકીએ છીએ, વ્યવસ્થિતપણે તેનું રક્ષણ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નંબર 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. જે કોઈ વિદ્યાર્થી મિત્રોને આ આખી આઈડિયલમાં પહેલા પાઠની આઈડિયલમાં કંઈ પણ લખવાનું બાકી હોય તો બધા જ વિદ્યાર્થી મિત્રોએ તે કાર્ય પૂરું કરી લેવાનું છે, વ્યવસ્થિત રીતે લખી લેવાનું છે. અને હવે જે આપણે આગળનો પાઠ જોઈશું તેમાં પણ વ્યવસ્થિત ધ્યાન આપવાનું છે, પણ તે પહેલાં આ જે પાઠ છે તે વ્યવસ્થિતપણે બધાએ સંપૂર્ણ રીતે પૂર્ણ કરવાનો રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં નવા પાઠ સાથે મળીશું.